અમે શ્રી રામબા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનમાં SYDLEDમાં અભ્યાસ કરીએ છીએ. મારું નામ છે રાઠોડ અહેસાન અને મારી સાથે છે ચૌહાણ ભાવેશ. આજે અમે અંકોની રમત વિશેની સમજ આપીશું. મિત્રો, અહીં આપણી પાસે એક ટ્રે આપેલી છે. આપણે જોઈ શકીએ તે પ્રમાણે અહીં એક ટ્રેમાં 1 થી 8 નંબરની કુકરીઓ આપેલી છે. હવે મિત્રો, આ રમતનો સામાન્ય નિયમ એ છે કે ક્રમિક સંખ્યા એટલે કે એક અને બે બાજુ બાજુમાં પણ ન હોવી જોઈએ અને ક્રોસમાં પણ ન હોવી જોઈએ. તો અહીંયા જોઈએ, એક અને બે બાજુ બાજુમાં છે, એ જ રીતે 2 અને 3 ક્રોસમાં છે. અહીંયા 7 અને 8 પણ ક્રોસમાં છે અને 5 અને 4 એ પણ બાજુ બાજુમાં છે. તો અહીંયા બંને નિયમનો ભંગ થાય છે. તો હવે આપણે આ રમતને સાચી રીતે કઈ રીતે ગોઠવવું તે જોઈએ. સૌથી પહેલાં આપણે સૌથી નાની સંખ્યા એટલે કે 1 અને સૌથી મોટી સંખ્યા એટલે કે 8 બંનેને વચ્ચેના ભાગમાં ગોઠવીશું. ત્યારબાદ એક પછીની ક્રમિક સંખ્યા એટલે કે 2 એને 1ની સામેની દિશા એટલે કે વિરુદ્ધ દિશામાં ગોઠવીશું. ત્યારબાદ 7ની ક્રમિક સંખ્યા છે 7, તેને પણ 8ની વિરુદ્ધ દિશા એટલે કે સામેની દિશામાં ગોઠવીશું. ત્યારબાદ 3 નંબરની સંખ્યા, હવે 3 નંબરની સંખ્યા 2 અહીંયા આવ્યા તો 3 અહીંયા ના આવે અને અહીંયા ના આવે તો આપણે અહીંયા અથવા અહીંયા ગોઠવી શકીએ. તો આપણે 3ને અહીંયા ગોઠવીશું. ત્યારબાદની ક્રમિક સંખ્યા છે 4, તો 4ને આપણે તેની 3ની વિરુદ્ધ દિશામાં એટલે કે સામેની દિશામાં ગોઠવીશું. ત્યારબાદ 5 નંબરની સંખ્યા, તે 4ની ક્રમિક સંખ્યા છે તો 4 પછી અહીંયા 5 ના આવે એટલે તેને અહીંયા ગોઠવીશું. હવે 5 પછીની ક્રમિક સંખ્યા 6, તેને આપણે અહીંયા ગોઠવીશું. આ રીતે આપણે સફળ રીતે આ રમત પૂર્ણ કરી. આપણે આ રમત પૂર્ણ કરી એ રીતે તમે આ સિવાય પણ કોઈ પણ પઝલ બનાવી શકો, જેમ કે 11 થી 18, 21 થી 28 કે 31 થી 38, કોઈ પણ અન્ય સંખ્યા લઈને તમે આ રીતનું કોઈ પણ જાતનું પઝલ બનાવી શકો. ધન્યવાદ. આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવો વધુ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.